સંધાન ઓલ ગુજરાત ઇન્ટિગ્રેટેડ ક્લાસરૂમ. સેટેલાઇટના માધ્યમથી જોડતી કડી એટલે સંધાન. Good morning, friends. A very warm welcome on this auspicious morning. Dear viewer friends, students and teachers, we are together today by the medium of BISEC or SANDHAN series, All Gujarat Integrated Classroom. Friends, we are going to talk about analogy. This is the topic we are supposed to face in scope exams. In fact, friends, analogy is one of the important aspect of any competitive exam. You are aware that language test can be done through two ways. One is related to grammar exercise and another is related to vocabulary exercise. Analogy is a part of vocabulary exercise. જ્યારે તમે ભાષા સંબંધી કોઈ કસોટી આપી રહ્યા છો તો બે પ્રકારની કસોટીઓ આપને પૂછવામાં આવે. એક છે એ તેના બંધારણને અનુલક્ષીને, દેટ ઇઝ ગ્રામેટિકલ એક્સરસાઇઝ, કે સ્ટ્રક્ચર કેવું હોવું જોઈએ, હાઉ અ સેન્ટેન્સ ઇઝ ફોર્મ્ડ, હાઉ અ પેરેગ્રાફ ઇઝ પ્રિપેર્ડ. એ જ રીતે ધ સેકન્ડ વે ઓફ લેંગ્વેજ ટેસ્ટિંગ ઇઝ વોકેબ્યુલરી ટેસ્ટ. આપનું શબ્દ ભંડોળ કેટલું સમૃદ્ધ છે એ ચકાસવા માટેનું માધ્યમ છે એ વોકેબ્યુલરી ટેસ્ટ છે. અને વોકેબ્યુલરી ટેસ્ટમાં અગત્યનો આસ્પેક્ટ છે એ એનાલોજી છે. ફ્રેન્ડ્સ, એનાલોજી ઇઝ અ પાર્ટ ઓફ સ્કોપ એઝ વેલ એઝ part of all the competitive exams such as GRE, MET, TOEFL, NET, SLAT, GPSC, UPSC. Even in pre-admission test, we have exercises related to analogy. So, our first slide says, what is analogy? Why do we need to learn it? How do we crack analogies successfully? તો એનાલોજી એ શું છે, આપણે શા માટે એ શીખીએ અને આ શબ્દ ભંડોળની કસોટી આપણે સફળતાપૂર્વક કેવી રીતે પાસ કરી શકીએ? આ ત્રણ પ્રશ્નો આજની ચર્ચાના મુખ્ય પાસાઓ છે. These three questions are the main focused aspect of today's discussion. Now, the first thing first, analogy, what is it? The term analogy has been derived from Latin term analogia, which means proportion. દર્શક મિત્રો, એનાલોજી શબ્દ છે એ અંગ્રેજી ભાષામાં લેટિન ભાષામાંથી ઉતરી આવ્યો છે. લેટિનમાં એનાલોજિયા જે શબ્દ છે જેનો અર્થ પ્રપોર્શન કે એની માત્રા સાથે અનુસંધાન પામતો આ શબ્દ છે. તો એનાલોજી છે એ પ્રપોર્શન અથવા તો રિલેશનશિપ દર્શાવતો એક શબ્દ છે. સો ધીસ ટાઈપ ઓફ એક્સરસાઇઝ ફોકસીસ ઓન ધ રિલેશનશિપ બિટવીન વર્ડ્સ. તો આ શબ્દો વચ્ચે જે સંબંધ જળવાયેલો છે એ રિલેશનશિપ કયા પ્રકારની છે એ આપણે નેક્સ્ટ સ્લાઇડમાં જોશું. મેજર ટાઈપ્સ ઓફ એનાલોજી, જે જુદી જુદી
એનાલોજીસ આપણે એક્સરસાઇઝમાં જોઈએ છીએ. વી ફાઇન્ડ there are 8 major types: category, attribute, action, function, composition, cause and effect, degree and meaning. દર્શક મિત્રો, આ 8 મુખ્ય પ્રકારો શબ્દભંડોળની ચકાસણીને અનુલક્ષીને આપણા સમક્ષ મૂકવામાં આવ્યા છે. The first phase we come across is category. તો કેટેગરી એનાલોજી છે એ એક્સપ્લેન ટાઈપ, કે કયા પ્રકારે શબ્દ વચ્ચે સંબંધ છે. ધ એક્ઝામ્પલ ઇઝ કેનાલ ઇઝ એ ટાઈપ ઓફ વોટરવે. તો કેનાલ છે એ એક ટાઈપનો વોટરવે છે, તો આને કેટેગરી એનાલોજી તરીકે ઓળખવામાં આવે. આર નેક્સ્ટ આસ્પેક્ટ ઇઝ એટ્રીબ્યુટ. તો એટ્રીબ્યુટ એનાલોજી છે એ ફોકસ કરે છે, ઇટ ફોકસીસ ઓન એન ઇન્ટેગ્રલ કેરેક્ટરિસ્ટિક્સ. તો લાક્ષણિકતા સાથે જોડાયેલી બાબત, કે એનું લક્ષણ શું છે. ફોર એક્ઝામ્પલ, જોક કન્ટેન્સ હ્યુમર. તો જોકમાં હાસ્ય સમાવેશ થયેલું હોય છે, એ એનું લક્ષણ છે. તો એટ્રીબ્યુટ this way focuses on integral characteristic. The third major type of analogy is action. Action shows what the person or thing typically does. કે કોઈ વ્યક્તિ કે વસ્તુ ખાસ કરીને ટિપિકલી એમની કામગીરી, એમનું કાર્ય શું છે એ બતાવતી હોય અને એવી એક્સરસાઇઝ હોય તો એને એક્શન એનાલોજી તરીકે આપણે ઓળખીશું. ફોર એક્ઝામ્પલ, સર્જન પરફોર્મ્સ સર્જરી ઓર ઓપરેશન. તો એક્શન એનાલોજી જેમાં સર્જન અને એની સાથે સંલગ્ન જે કામગીરી છે એ બતાવતી એક્શન એનાલોજી છે સર્જરી અથવા તો ઓપરેશન. કે સર્જને શું કરવાનું હોય, તો એણે સર્જરી કરવાની હોય કે ઓપરેશન કરવાનું હોય. નેક્સ્ટ એનાલોજી ઇઝ ફંક્શન એનાલોજી, which is very close to action analogy, but here two words are related in different way. Word X performs some action on Y. અહીંયા થોડો તફાવત એ છે કે એક્શન એનાલોજી છે એમાં પરફોર્મર પોતે કાર્ય કરે છે, જ્યારે અહીંયા પરફોર્મન્સ છે એ બેઝડ ઓન સમથિંગ છે. ફોર એક્ઝામ્પલ, ચેઇનસો કટ્સ ટ્રીઝ. કે જે ચેઇનવાળી કરવત આવતી હોય છે એની કામગીરી શું છે, એ વૃક્ષો કાપવાની. તો ચેઇનસો કટ્સ ડાઉન ટ્રીઝ. તો આ ફંક્શન એનાલોજી છે. કમ્પોઝિશન એનાલોજી જે આપણી નેક્સ્ટ એનાલોજી છે એ શું અને કેવી રીતે, તો ઇટ ગીવ્સ એન આઈડિયા ઓફ સમથિંગ વિચ ઇઝ મેડ અપ ઓફ. કે કોઈ બાબત શેની બનેલી છે. ફોર એક્ઝામ્પલ, પેરેગ્રાફ ઇઝ કમ્પોઝડ ઓફ સેન્ટેન્સીસ. તો આ કમ્પોઝિશન. વોટર ઇઝ કમ્પોઝડ ઓફ ઓક્સિજન એન્ડ હાઇડ્રોજન. તો આ કમ્પોઝિશન. જ્યારે કોઈ વસ્તુ કોઈ તત્વમાંથી બનેલી છે, કોઈ બાબતમાંથી બનેલી છે, એ બાબતની એનાલોજી પૂછવામાં આવે છે તો એને આપણે કમ્પોઝિશન એનાલોજી તરીકે ઓળખીએ છીએ.
કોઝ એન્ડ ઇફેક્ટ એનાલોજી. તો કાર્ય કારણ સંબંધ દર્શાવતી જે એનાલોજી હોય છે એને કોઝ એન્ડ ઇફેક્ટ એનાલોજી તરીકે ઓળખવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ, કોઝ એન્ડ ઇફેક્ટ ડ્રો અવર અટેન્શન ટવર્ડ્સ એક્શન એન્ડ રિઝલ્ટ. તો બેન્ડેજ સ્ટોપ્સ ધ ફ્લો ઓફ બ્લડ. અહીંયા તમને જે કેપિટલાઇઝ્ડ લેટર આપેલા છે એ બતાવે છે કે આ કારણ છે અને આ કાર્ય છે. પાટો આપણે વાળીએ છીએ તો એ શા માટે? ધ ફ્લો ઓફ બ્લડ સ્ટોપ્સ. ત્યાર પછીની એનાલોજી છે ડિગ્રી એનાલોજી. That means something is stronger or weaker version of the other. ડિગ્રીમાં આપણે સરખામણી કરતા હોઈએ છીએ. તો આ સરખામણી એ બળવત્તર છે કે એના કરતાં નબળું છે એ બતાવવા માટે કરતા હોઈએ છીએ. તો અહીંયા આપણા સમક્ષ we have two sentences or two examples. Meticulous is to be very careful. તો કેર સાથે જોડાયેલું મેટિક્યુલસ તો ખૂબ જ કાળજી રાખતું. સ્ટ્રોંગર, કેરફુલ, સ્ટ્રોંગર. જ્યારે મર્મર ઇઝ લોવર દેન અ શાઉટ. તો તમે જ્યારે કંઈક ગુનગુનાવો છો એ ગણગણવું એને મર્મર તરીકે ઓળખવામાં આવે. તો એ કોઈ ચીસ કે રાડ એના કરતાં ઓછો તીવ્ર અવાજ છે. તો આ તીવ્રતા છે એ ઓછી બતાવવા માટે આપણે ડિગ્રી એનાલોજીનો ઉપયોગ કરીએ છીએ. તો મેટિક્યુલસ ઇઝ વેરી કેરફુલ, મર્મર ઇઝ લોવર દેન અ સાઉટ. તો સ્ટ્રોંગર ઓર વીકર આસ્પેક્ટ ઓફ ધ વર્ડ ઇઝ એક્સપ્રેસ્ડ થ્રુ ડિગ્રી એનાલોજી. અને આઠમો જે પ્રકાર છે, ધ એઇટ્થ મેજર પાર્ટ ઓફ એનાલોજી ઇઝ મીનિંગ એનાલોજી. આપણે શબ્દ તો જાણતા હોઈએ છીએ, ઓળખતા હોઈએ છીએ, એનો અર્થ પણ કદાચ આપણે આપણી માતૃભાષામાં જાણતા હોઈએ, પણ આપણી સેકન્ડ લેંગ્વેજમાં જ્યારે આપણે શીખીએ છીએ ત્યારે આપણે મિનિંગ એનાલોજીમાં વી લર્ન સેમ ઓર ઓપોઝિટ મિનિંગ ઓફ ધ સેમ વર્ડ, જેને ગ્રામેટિકલ ટર્મ્સમાં સિનોનિમ ઓર એન્ટોનિમ તરીકે ઓળખવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ, ક્વેશ્ચન તો એનું સેમ મિનિંગ એટલે કે સિનોનિમ છે ઇન્ટ્રોગેટ. જ્યારે લ્યુસીડ એનું ઓપોઝિટ અથવા તો એન્ટોનિમ કન્ફ્યુઝિંગ છે. તો આ રીતે there are 8 major types of analogies. Friends, I would like to show you a video here. Analogy. Analogy has been derived from the Latin term analogia, which means proportion. It refers to the comparison between two things that are similar in some way, often used to help explain something.
some technical problem. Now let us repeat the whole video with voice output. We are sorry for the interruption. These are opposite words. In the same way, create and destroy are opposites. Hence, that's the correct answer. The same way, wheel is a vital part of the automobile. Hence, that's the correct answer. Polymer is to sell. The options are coin is to money, food is to wheat, chain is to link, and fiber is to plastic. A polymer is a chemical compound that has a similar structure of large molecules. A cell is the smallest part of a living thing that can exist independently. Here, that cannot be said for coin and money, food and wheat, and fiber and plastic, but a similar relationship exists between chain is to link. Hence, the correct answer is chain is to link. Property, mortgage. Property is to mortgage is the question. The options are money is to lend, equity is to interest, inventory is to merchandise, and security is to price. Property is something that someone owns. People mortgage their property in return for money. So, this relationship exists in option A. Money is to lend, and that's the correct answer. Pistol is to trigger. The options given are sword is to scabbard, motor is to switch, gun is to holster, and rifle is to soldier. A pistol is a firearm.